गाइस हम आ गए फ्रीजर में आ है नहीं माने टाट टाट ओए बंद न થઈ જાય ને કે ઓલા ભાઈ ઓલા જેવું થાય તને ખબર તો છે સાતું આ ગયા છે बहुत घड़ी गोल ने नीचे में જોઈને માને ફ્રીઝર છે हाले मार बाप હાલે હાલો બંધ કર દે મિત્ર નીકળે દાંત બોલ તો કઈ ના આવ તને કઈ નહીં ના આવ શું કરવા આવ્યા છે અહીંયા આપણે તો કે आकाश की जो હા આકાશભાઈ सोडा लेवा आया કેટલા રૂપિયાની ચી એમ કરે સંડા અલ્યા અલ્યા મોય ને કોને તરફ હું લેવા મન તો ઉગાડ ત્યારે રિએક્શન લેવી ને कोई होटू ले डायमंड खरीद गयो के टूटी बूटी गयो तो ज બંગડી જડી સા ભાઈ ને તમે અડી તમને ઓળખશે ઓ માય ગોડ હવે તો ભૂતતા અમરીશ ની અંદર રહી જાય એ હોનાની ભલે જોઈ નબળી હતી જો હા સોનાની એટલે કોકા એમ ના મૂકે છે ઓ માય જોઈ લે અહીંયા દેખાડવા ગયો ઓ માય ગોડ खून गाइस खून निकल गया है गाइस ये लूज नाખ્યું गाइस बाय बाय મિત્રો ગુડ નાઈટ તો કહી દો ગુડ નાઈટ કહી દો જસ્ટિસ પર સીધો મોબાઈલ તો લે તારો ગુડ નાઈટ તો કહી દો મારો લઈ લીધો હારો હાલ વાંધો નહીં વાંધો નહીં ગુડ મોર્નિંગ બ્રો